મોર્નિંગ મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ખેતરી ચણા નીંદવા માટે. જોઈ શકો છો ફાઇનલી ગાઈસ આપણે 100 કિલોમીટર જઈએ ખેતર જવા માટે. જોઈ શકો છો કઈ આવું રહ્યું હશે અમારા ગામનો સુમસાન. તો જવાનું છે આપણે ખેતરી ચણા નીંદવા માટે. સવારના વાગ્યા છે 8. કંઈક આવો છે રસ્તો અમારી બાજુના, કારણ કે અમારી બાજુ તો આવો જ રસ્તો હોય ને. આ છે અમારા ગામનું તળાવ છે ને. પાણી આ બધું વરસાદનું જ પાણી ભરેલું છે, કારણ કે વરસાદ પડ્યો નહીં એટલે પહેલી ખેતી તો આપણે બધી ફેલ થઈ ગઈ. ને હવે નવીસરથી વાવ્યું છે, જોઈએ એવું કેવું વધે છે, કેવો મોલ નીકળ્યો છે. ને આ બાજુ જો આ વરસાદનો કારણે આવા બાવળિયા થઈ ગયા. તો અમારો બ્લોગમાં જોડાઈ રહેજો, અને અમારો બ્લોગ ગમે તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સવારનું વ્યૂ. તડકા અમે કરી એટલે બ્લર થઈ ગયા. જો મિત્રો બાવર, હવે આ ટેટકર નીકળે એવી જગ્યા નથી, એટલા બાવર થઈ ગયા. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ જીરાવાળા ખેતરે, અને ખેતરમાં આટો પણ મારી રહ્યા છીએ. ચલો તમને જીરું બતાવો. જો ગાઈસ આ છે જીરું, બિન પિયત ચાહવું છે ને. તો આપણે ખેતરે આંટો બાટો મારીને હવે જવાનું છે બીજા ખેતરે ચણાવાળા. એને ચણા નીંદવા જવાનું છે. જો આ ઓળું કરીએ, અને આ બાજુ પવનચક્કી, અને વચમાં આપણું ખેતર. તો ચલો જઈએ હવે આપણે બીજા ખેતરે. તો ફાઇનલી ગાઈસ જોઈ શકો છો આ છે બોયડી. આમ કે બાકી ના છે. આ છે ચા ના પાવીશું પાણી. ફાઇનલી ગાઈસ આપણે ખેતર ફૂકી ગયો આવ્યા છીએ. આ ઝાટકો મારેલો છે. આ બાજુ ચણા વાયા છે પણ આપણા નથી, આ ચણા બીજાના. ચલો તમને હવે આપણે ચણા બતાવો કે ચણા કેવો હોય. કોમેન્ટ કરીને જણાવજો. તો ગાઈસ આ છે આપણા ચણા, જોઈ લો છે ને. તો તમને ચણા કેવા લાગ્યા કોમેન્ટમાં જણાવજો, કારણ કે આ પાણીઓ આપણે જો હમણાં જ નીદ્યું હોય, આ ચણા નીદી નાખ્યા. જો એક ખેતરમાં નીદ્યા વગર ના હોય તો એમાં આપણે નીદવાનું ચાલુ કરવાનું. આ છે દેશી ચણો. જો ગાઈસ આ ચણામાં ચકલા પણ ઉડી ગયા છે. સામે ટ્રેક્ટર પડ્યો છે, અને આપણે ખેતરમાં આંટો મારીએ છીએ. તો અમારો બ્લોગ ગમે તો કોમેન્ટ કરજો. અને આવા નવા બ્લોગ જો તમને મળતા રહેશે. આ છે અમારું દેશી ઘર. આ ખેતરે આવીએ એટલે આપણે આ રહેવાનું. કેવું લાગ્યું?
આ બાજુ સૂર્ય પણ નીકળી રહ્યા છે. જો ચણા આ ખાર છે એટલે આટલામાં નીકળ્યા નથી. આ ખાર નહીં. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો વિડીયો અમારો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય ગાઈસ.